Ой, баба! Ой, бабре! Ой, бабре! Вот ты, пани, писка, рамаре, я улаги, митро, вот ты. Вот, тарьи, вот, тарьи, вот, митро. Hello, namaskar, Mitro. So, new video in the swagat, Mitro. Today, our hal apna Gujarat in the je vavazara no mahol se biparjoy namnu vavazaru sali rahyu se ane avvanu se. Te mujab Mitro ji, to apne Gujarat thi ghanu dur se 500 km dur se evu kei se badai samasar wala. Mitro to e hal vavazara na laine. Musav Mitro atyare darya kinara na vistar ma mare darya kino najik pade se. To hu atyare hal darya ma avyo chu ke vavazara ni je asar se Mitro. એને લઈને શું દરિયામાં હાલ અત્યારે ભરતી ઓઢશે, મોજા કેવા છે, કરંટ શું છે દરિયાની અંદર, દરિયામાં શું અત્યારે હાલ મોસમ છે એની માહિતી લેવા માટે આવ્યો છું અને તમને આજે બતાવવાની છે દરિયાની અંદર. મિત્રો, દરિયો કિનારાની વાત કરી દો, દયાળ ગામ છે, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, અને આજે મિત્રો તારીખ છે 11 ને વાર રવિવાર. જે મુજબ તમે કમેન્ટ કરી હતી કે તારીખને એવું આપો, તમે તારીખ કહી દીધી છે. તો હાલ મિત્રો જે વાવાઝોડાની અસર છે એમ કહેવાય છે કે વાવાઝોડાએ પોતાની દિશા ફેરવી નાખી છે. પરંતુ મિત્રો દિશા ફેરવી છે તો એ હાલ એ વિસ્તાર એ સમાચારને લઈને જ તે મિત્રો હું દરિયામાં આવ્યો છું કે જો દિશા ફેરવી વાવાઝોડાએ તો દરિયાની અંદર હાલ કાંઈ વધઘટ થયું છે કે નહીં, શું હાલ છે, કરંટમાં કોઈ ફેરફાર પડ્યો છે કે નહીં ભરતી ઓઢમાં, તો મિત્રો હું તમને લાઈવ બતાવીશ. જુઓ મિત્રો, જો વાવાઝોડું કુદરતી પરિબળ કહેવાય, આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે કદાચ ન આવે વાવાઝોડું, પરંતુ એ કુદરતી પરિબળ છે, આપણા હાથમાં નથી. આપણે મિત્રો સાવચેતી રાખવી, સાવધાની રાખવી, ચેતવીને રહેવું, એ આપણા હાથમાં હોય છે. તો મિત્રો હાલ અત્યારે દરિયાની અંદર હું તમને દ્રશ્ય બતાવીશ, કઈ રીતના ભરતી ઓઢશે, મોજા કઈ રીતના છે અને કઈ રીતનો કરંટ છે, શું મિત્રો વાવાઝોડું ક્યાં ક્યાં અસર કરશે. તો મિત્રો વાત કરી દો, જો વાવાઝોડું અસર કરતું હોય તો સામાન્ય દરિયા કિનારાના વિસ્તારમાં હોય ત્યાં અસર કરતું હોય, તો દરિયા કિનારા મિત્રો દ્વારકા આવતું હોય, જામનગર આવે, વેળાવદર આવે, કચ્છ આવે, તે વિસ્તારમાં વધારે અસર કરે છે. પરંતુ મિત્રો વાવાઝોડાએ પોતાની દિશા ફેરવી લઈ છે, કચ્છ બાજુ દિશા બદલાવેલી છે. તો એ મુજબ હું અત્યારે દરિયા કિનારે છું, તમને હું હાલ અત્યારે અંદર વિસ્તારની દરિયાની અંદર હું તમને બતાવું કઈ રીતના મોજા છે, કઈ રીતનો તોફાન છે દરિયાની અંદર. ચાલો વિડીયો આખો જોજો મિત્રો, વિડીયો નાની એમથી માહિતી છે મિત્રો, હું કંઈ હવામાનનો જાણકાર નથી, કાંઈ મને ખબર નથી મિત્રો, માત્ર ને માત્ર દરિયા કિનારો મારે નજીક પડે છે તો દરિયાની અંદર હું દ્રશ્ય છે હું તમને જોવા મળે છે દરિયાની અંદર હાલ હાલત શું છે મિત્રો, મોસમ શું છે એ વિશેની માહિતી હું આપી શકું અને તમને દેખાડી શકું, બાકી બીજું મને કાંઈ નથી ખબર મિત્રો. ચાલો હું તમને દરિયાના હાલ દ્રશ્ય બતાવું, ચાલો વિડીયો આખો જોજો મિત્રો, ગમે તો લાઈક પણ વાહ કરી દેજો. તો મિત્રો આ હાલ દરિયામાં જોઈએ મિત્રો, તો જે રાતના જે દરિયો હતો એની અંદર જે ભરતી ઓઢ આવ્યા હતા એનું પાણી સામી ભેગ સુધી પહોંચી જવું જોઈએ, એની જગ્યાએ એટલું નથી પહોંચ્યું અને સામાન્ય થોડુંક ઓછું દૂર રહ્યું છે. અને મિત્રો જે વાત કરીએ કે હાલ દરિયાની અંદર શું હાલત છે, તો મિત્રો અત્યારે થઈ ગયો છે આર, એટલે કે દરિયો ખાલી થવાની તૈયારીમાં છે. અને તો પણ તમે મિત્રો સમુદ્રની અંદર જે અંદરના મોજા છે એ તમે નિહાળી શકો છો કઈ રીતના ઉછળી રહ્યા છે. મિત્રો જુઓ, જે મુજબ જો વાવાઝોડાની અસર ટળી જતી હોય તો મિત્રો દરિયાની અંદર જે તોફાન છે એ ઘટી જતો હોય, એની જગ્યાએ મિત્રો હાલ દરિયાની અંદર કોઈ જાતનો તોફાન ઘટતો નથી મિત્રો. અને જે મુજબ તમે સામે જોઈ શકો રત્નેશ્વરનું મંદિર છે, ત્યાં જે રીતના મોજા ઉછળી રહ્યા છે તમે એ પણ નિહાળી શકો છો. અને મિત્રો જુઓ જુઓ કઈ રીતના ઉત્સાહ ઉત્સાહ મોજા, ઘણા કેટલા કેટલા 10-10 ફૂટના મોજા તો કહી શકાય, સામાન્ય 8-8 ફૂટના કહી શકાય મિત્રો, એ રીતના ઉછળી રહ્યા છે. તો હાલ મિત્રો આપણે સાવચેતી એ રાખવી જોઈએ, વાવાઝોડું મિત્રો જે ટળી નથી ગયું, એની અસર ધીમી પણ નથી પડી, માત્ર ને માત્ર વાવાઝોડાએ પોતાની દિશા ફેરવી છે. અને મિત્રો જે દિશા ફેરવી છે તે મુજબ વાત કરીએ તો મિત્રો જે ગુજરાતના અમુક દરિયા કિનારાના વિસ્તાર છે તેને સામાન્ય અસર કરી શકે છે, 50 કિલોમીટરની ઝડપે વાવાઝોડું કદાચ આવી શકે અથવા એનાથી થોડીક વધુ પણ હોઈ શકે ગતિ, પરંતુ બહુ અસર નહીં કરે. પરંતુ આપણે સાવચેતી રાખવી જરૂરી છે, કુદરતી પરિબળ કહેવાય, વાવાઝોડું કહેવાય, આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે વાવાઝોડું કદાચ ન આવે, પરંતુ એ બધું આપણા હાથમાં નથી. તોય પણ મિત્રો તમે સાવચેતી રાખજો, જે હાલ દરિયાની અંદર જે મોજા છે એ મિત્રો ફૂલ અતિશય વધવા મીડ્યા છે, હજી પણ ખાલી થાય છે તો પણ, અને જે વાવાઝોડાએ પોતાની દિશા પણ ફેરવી નાખી છે મિત્રો, એ પણ આપણને હાલ સમાચાર જોવા મળ્યા છે તે મુજબ. પરંતુ મિત્રો જુઓ, જે પોરબંદર છે, કચ્છ છે અને કરાચી એટલે કે જે પાકિસ્તાનનો સરહદ છે ત્યાં એ મુજબ વાવાઝોડાની દિશા રહેવાની છે મિત્રો. પરંતુ અત્યારે હાલ જે સમાચાર છે દરિયાની અંદર હાલત તમે જોઈ શકો છો તે મુજબ તો મિત્રો કોઈ જાતની વાવાઝોડાએ અસર નથી ઘટાડી અને તેનો કરંટ તો દરિયાની અંદર દેખાઈ રહ્યો છે મિત્રો, તમે હાલ એ જોઈ શકો છો. હું દ્રશ્ય દેખાડું છું તમને, અમુક મોજાના વિડીયો આખો જોજો મિત્રો તમે. ચાલો તો મિત્રો તમે જુઓ, આ છે દરિયા કિનારો રત્નેશ્વર મહાદેવનું ભોંયરું, તમે જુઓ કઈ રીતનું પાણી પસરાય છે એ તો જુઓ મિત્રો, ભરતી ઓઢ તો આ જોઈ જ તે આમ દરિયાની અંદર તમે લોટ જુઓ કેવડા કેવડા લોટ આવે,
7-8 ફૂટ ના લોટ આવે છે મોજા, અને જે મુજબ પાણી મિત્રો પસરાય છે ને એ તમે જોવો એક વખત કઈ રીતનું આવે છે પાણી, અને જોવો તમે જાત તારી હતી મિત્રો. આ રત્નેશ્વર મહાદેવનું ભોંયરું કહેવામાં આવે છે એ છે, અને તમે જોઈ શકો કઈ રીતના હાલ અત્યારે દરિયાની હાલત છે. વાત તારી હતી, વાત તારી હતી, જોવો મિત્રો, ઓય બાપરે, વાત તારી હતી, ભાગો દે, વાત તારી હતી, કેટલા મોજા ઉડાડ્યા મિત્રો. આપણો ફોને પલાળી દીધો. પાણી પીસકાર અમારે એવું લાગે મિત્રો, જોવો તમે. અરે તો પાણી નો જવાય મિત્રો, આ કંઈક પાડી દીધા હોય તો આ વિડીયોમાં એમ થાય પાછું. વાય બાપ, સાવચેતી રાખજો, આ જે પ્રમાણે મોજા અહીંયા આવે છે એ તમે જોઈને એક વખત તમને થાય ઓય મારા બાપ, જોવો તો ખરી અહીંયા. ઓય બાપરે, ઓય બાપરે, જોવો મિત્રો આ મોજો આવી રહ્યો છે. આ મોજો મિત્રો ફૂલ ઉત્સવ ઉલવાનો છે ત્યાર રહેલો મિત્રો, જોવા માટે તમે જોઈ શકો. જોવો એ વાત તારી, વાત તારી, વાત તારી, જોવો મિત્રો, જોવો મિત્રો આ મોજો ઉલશે ફૂલે ફૂલ, ઓય બાપ રે, ઓય તરી. તો મિત્રો હવે આપણે વિડીયો પૂરો કરીએ. મિત્રો તમને માહિતી સારી લાગી હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, અને મિત્રો તમારા મિત્ર સુધી જરૂરથી શેર કરજો, જેથી કરીને એ વાવેદરાથી થોડોક સાવચેતી રાખે અને એને ખ્યાલ આવે કે દરિયાની અંદર હાલ શું દ્રશ્ય છે. મિત્રો દરિયાની અંદર કોઈ જાતનું તોફાન ધીમું પડવાનું નામ નથી લેતું અને વધતું જાય છે દિવસે ને દિવસે. હું તમને કાયદિક માહિતી આપતો રહીશ. અત્યારે હું ભોળાનાથના મંદિર એટલે કે રત્નેશ્વર મહાદેવનું મંદિર છે જે ભૈરુની આવેલું છે ત્યાં સૌ, અને હવે વિડીયો આપણે પૂરો કરીએ. કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો, અને ચાલો મળશું બીજા વિડીયો સાથે. બધાને ભોળાનાથ શું કહેવાય છે સેફ રાખે, અને કોઈને કાંઈ નુકસાન ન પહોંચે એવી પ્રાર્થના કરું છું. ચાલો વાવાઝોડું ન આવે એવી પણ પ્રાર્થના છે, બાકી કુદરતી પરિબળ છે આપણા હાથમાં નથી. ચાલો મળશું બીજા વિડીયો સાથે.